કે જો મેસેજ ટાઈપ વિડિયો હોય તો શું કરવું અને એલ્સ શું કરવું. જો વિડિયો હોય તો અત્યારે આપણે ટેક્સ્ટ જ રાખીએ, બટ જેસ્ચર ડિટેક્ટર સાથે જેસ્ચર ડિટેક્ટર ઓન ટેબ અને એના ચાઇલ્ડમાં આપણે અત્યારે એક એલિવેટેડ બટન રાખીએ. જો બટન જ રાખવાનું છે, અત્યારે બટન મૂકી દઈએ છે. એલિવેટેડ બટન એના ઓન પ્રેસ પર એલિવેટેડ બટન રાખીએ છીએ. જેસ્ચર ડિટેક્ટર મૂકીએ, જેસ્ચર ડિટેક્ટર ઓન ટેબ બીકોઝ ત્યાં આપણે એક ઇમેજ મૂકવાના છે. એટલે તમારે ઇમેજ ડોટ અસેટ્સ કરીને એક વિડીયોનું હોય ને લેઆઉટ એવું મૂકી દેજો. અત્યારે હું મૂકી દઉં છું ટેક્સ્ટ, અને આ જે ટેક્સ્ટ છે એ એટલે આપણે મૂકી દઈએ. ચાલો ઓન ટેપ કરે એટલે નેવિગેટર ડોટ કોન્ટેક્સ્ટ ડોટ પુશ અને મટીરિયલ પેજ કોન્ટેક્સ્ટ શું બનાવ્યું વિડીયો વ્યૂ પર રીડાયરેક્ટ કરી દઈશું. એમાં વીઆઈડી માં મેસેજ લઈ જવાનું છે. સો વીઆઈડી ઇક્વલ્સ ટુ document of message. Okay, so આ વસ્તુ કરી દી. સેમ વસ્તુ નીચેના કન્ટેનરમાં પણ હોવું જોઈએ. સામેવાળાનો મેસેજ, સામેવાળાએ પણ વિડીયો તો સેન્ડ કરી શકે ને. ઓકે, વિડીયો વ્યૂમાં કઈ નથી કઈ બોલી લેબાર હમણાં મૂકી દઈએ, પછી જો તો ડિઝાઇનિંગ કરશો ત્યારે કામ કરશો. હવે જોઈએ, પહેલા કંટ્રોલર ક્રિએટ કર્યું છે, એને ઇનિટ સ્ટેટ પર એને ઇનિશિયલાઇઝ કર્યું. ઓકે, એટલે આપણે ઓબ્વિયસલી આપણો જે વિડીયો છે તે લાવવાનો છે. ઓકે, વીઆઈડી જો અને હા એક લીધું સેન્ટરમાં અલાઈન કરી દીધું છે. સેન્ટર અને ડિસ્પોઝ મેથડ એટલે જ્યારે તમે બેક કરો ત્યારે પાછો વિડીયો સ્ટોપ થઈ જવો જોઈએ એના માટે છે ડિસ્પોઝ મેથડ. જે રીતે ઇનિટ આવે, ઇનિટ એટલે પેજ લોડ થાય ત્યારે, ને ડિસ્પોઝ એટલે જ્યારે તમે બેક જાઓ ત્યારે. એને બ્લેક સ્ક્રીન યુઝ કરી છે બેકગ્રાઉન્ડ અને વોટ્સઅપ વાળા, ને એને આ ફ્લોટિંગ એક્શન બટન નથી, એટલે એનું કોઈ પ્લેનું નેક્સ્ટ મૂવ કે એવું કોઈ બટન આવે છે. એટલે આને તમે ફ્લોટિંગ એક્શન બટનને સેન્ટર લાઈન કરી બોડીનો કલર, બોડીમાં કન્ટેનર લઈ લો, કન્ટેનરને બ્લેક કલર આપી દો, થઈ જશે. ઓકે, સો આ રીતે તમે વિડીયો ઇવન પ્લે કરાવી શકો. હવે ખાલી આટલે તમારે
એટલે ના આમાં શેર ડાઉનલોડ ચાલશે એમ તો કરવું હોય તો કરી નાખો એ પણ સેમ જેવું જ આવશે બરાબર આ જગ્યા પર ઓબ્વિયસલી પેલો વિડીયોનો થંબનેલ મૂકવાનો છે હા એવું કંઈ મૂકી શકો આ જગ્યા પર અત્યારે મેં ટેક્સ્ટ મૂક્યું ને મેસેજ આવે છે એ જગ્યાએ એને ખબર પડી જાય ને કે આ વિડીયો એટલે એની પર ક્લિક કરશે એટલે પ્લે થશે નેક્સ્ટ સ્ક્રીન પર બરાબર નોર્મલી તો પછી તમે એવું પણ સર્ચ કરી શકો કે એ વિડીયોમાંથી મારે પહેલી જે ફ્રેમ છે તે લાવે વોટ્સઅપમાં શું આવે જ્યારે તો કોઈને તમે વિડીયો સેન્ડ કરો તો વિડીયો ચાલુ થવાની જે પહેલી ફ્રેમ હોય ને એ એઝ અ ત્યાં થંબનેલ બતાવી દે તો એ પણ સર્ચ કરી શકો બટ હમણાં તમે થંબનેલ મૂકી શકો છો ઓકે હજુ તો આની અંદર બહુ બધી વસ્તુ એડ થઈ